પોરબંદરના એમજી રોડ પર ગત રાત્રે ખીજડી પ્લોટ નજીક પરિવાર સાથે બાઇક પર જઈ રહેલા યુવાન પર છરી વડે હુમલો કરી હત્યા નિપજાવવામાં આવી હતી। જે મામલે પોલીસે તપાસ હાથ ધરતા મૃતકની પત્નીએ જ પ્રેમી સાથે મળી અને પતિનું કાસર કાઢી નાખ્યું હોવાનું સામે આવ્યું છે। પોલીસે મૃતકની પત્ની અને તેના પ્રેમી સહિત ચાર શખ્સોની ધરપકડ કરી અને ઘટનાસ્થળે સમગ્ર બનાવનું રીકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું। જોકે તે વખતે હત્યારાઓના મોઢા પર કોઈ શરમ કે અફસોસ નજરે ચડતા ન હતા। પોરબંદરના નરસન ટેકરી વિસ્તારમાં રહેતા કાયાભાઈ રામભાઈ ગંઠ ઉંમરવર્ષ 35 નામનો યુવાન મંગળવારે રાત્રે તેની પત્ની નીતા અને બે બાળકો સાથે દવા લઈ અને બાઇક પર ઘરે પરત ફરી રહ્યો હતો અને ખીજડી પ્લોટ ખાતે આવેલ ટ્રાફિક ચોકી પાસે પસાર થતો હતો ત્યારે બાઇક પર આવેલા ત્રણ શખ્સોએ બાઇકને આંતરીને એક શખ્સે કાયાભાઈ પર છરી વડે હુમલો કરી દીધો હતો, જે દરમિયાન નીતાને પણ હાથમાં છરી વાગી હતી। છરી ઝીંકી અને ત્રણેય શખ્સો ત્યાંથી બાઇક પર નાસી ગયા હતા। ઇજાગ્રસ્ત બનેલા દંપતીને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા, જ્યાં ફરજ પરના તબીબે કાયાભાઈને મૃત જાહેર કર્યા હતા। ત્યારબાદ પોલીસે તપાસ હાથ ધરી કાયાભાઈને છરી મારનાર શખ્સ રહીમ હુસેન ખીરાણીને ઝડપી લીધો હતો અને તેની પૂછપરછ કરતાં તેને એવું જણાવ્યું હતું કે તેને કાયાભાઈની પત્ની નીતા સાથે પ્રેમ સંબંધ છે, જે અંગે કાયાભાઈને જાણ થતાં ઝઘડો પણ થયો હતો। આથી નીતા સાથે મળીને કાયાભાઈની હત્યા કરવા પૂર્વઆયોજિત કાવતરું ઘડવામાં આવ્યું હતું અને ગત રાત્રે નીતાએ પતિ સાથે દવાલે અને પરત ફરતી હોવાની જાણ રહીમને કરી હતી। આથી રહીમ બાઇક પર મેરાજ ઇકબાલ પઠાણ અને તૌફિક અનીશ ભટ્ટી સાથે ખીજડી પ્લોટ નજીક તેઓ પસાર થાય તેની રાહ જોતો હતો અને જ્યારે તેઓ પસાર થયા ત્યારે રહીમે તેની પાછળ હાથમાં છરી લઈ અને ડોટ મૂકી અને તેને વેતરી નાખ્યો હતો। પોલીસે ગણતરીની કલાકોમાં જ અન્ય બે આરોપીઓને પણ ઝડપી લીધા હતા અને હત્યામાં વપરાયેલ છરી પણ કબજે કરી જ્યારે એની વધુ પૂછપરછ હાથ ધરી હતી, તેમજ સાંજે બનાવના સ્થળે તેઓને લઈ જઈ અને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ હાથ ધર્યું હતું, જ્યાં તેઓએ હત્યાને કઈ રીતે અંજામ આપ્યો હતો તે સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને હત્યારે હત્યાને કઈ રીતે અંજામ આપ્યો તેનું સમગ્ર વર્ણન કર્યું હતું। મુખ્ય માર્ગ પર જ બનાવ બન્યો હોવાથી રિકન્સ્ટ્રક્શન વખતે લોકોના ટોળા એકત્ર થયા હતા। એસઓજી કમલાબાગ પોલીસ સહિતનો સ્ટાફ જોડાયો હતો। જોકે રિકન્સ્ટ્રક્શન સમયે પણ હત્યારા રહીમ કે નીતાના ચહેરા પર કોઈ શરમ કે અફસોસ જણાતા ન હતા અને બંનેએ ઠંડા કલેજે હત્યા અને સમગ્ર માહિતી આપી હતી। નિપુલ પોપટ, પોરબંદર ટાઈમ્સ। પોરબંદરના એમજી રોડ પર ગત રાત્રે ખીજડી પ્લોટ નજીક પરિવાર સાથે બાઇક પર જઈ રહેલા યુવાન પર છરી વડે હુમલો કરી હત્યા નિપજાવવામાં આવી હતી। જે મામલે પોલીસે તપાસ હાથ ધરતા મૃતકની પત્નીએ જ પ્રેમી સાથે મળી અને પતિનું કાસર કાઢી નાખ્યું હોવાનું સામે આવ્યું છે। પોલીસે મૃતકની પત્ની અને તેના પ્રેમી સહિત ચાર શખ્સોની ધરપકડ કરી અને ઘટનાસ્થળે સમગ્ર બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું। જોકે તે વખતે હત્યા